नमस्कार मित्रों, हूँ कुंभाणी अरविंद। मेंदेड़ा तालुका में सासन क्लस्टर में विशिष्ट शिक्षक तरीके हूँ मारी फरज बजाव छु। मित्रों, आग आप जोयू के ओटीजम बाड़क कोने कहवाय, तेना लक्षणों, तेना शू शू खामियों होय छे के जेनाथी आपणे ओटीजम बाड़कनी ओळख करी शकीए, ते आपणे जोयू। तेना जुदा जुदा लक्षणों आपणे जोया, पण हवे आपणे आ बाळकने शिक्षण कई रीते आपी शकाय, अथवा आपणे ज्यारे सामान्य शाळानी मुलाकात लईए त्यारे सामान्य शिक्षक के वर्ग शिक्षक अने वालीश्रीने पण आपणे मार्गदर्शन आपवू जोईए के आ बाळकने तमे कई रीते तालीम आपी शको। स्कूलमां ભણવા આવતું હોય બાળક તો તેને કઈ રીતે શીખવાડી શકાય તે આપણે નોર્મલ શિક્ષકને માર્ગદર્શન આપવું જોઈએ અને વાલીશ્રીને પણ આપણે કહેવું જોઈએ, પણ ઘરે પણ આ બાળક સાથે તમે આ આ પ્રવૃત્તિ કરી શકાય જેથી તેને શીખવામાં સરળતા રહે। તો જોઈએ કે ખરેખર ઓટીઝમ છે એક વ્યવહારિક લક્ષણ છે, આપણે આગળ જોયું જ છે, પણ સામાન્ય શિક્ષકને પ્રથમ તો આ બાળકને વધુ પડતું એકલા રહેવું ગમતું હોય છે, તેથી તેને બીજા બાળકો સાથે બેસે તેવો પ્રયત્ન કરવો જોઈએ। ઘણીવાર એવું બને કે આ બાળક છે, ખબર જ છે કે એકલા રહેવું ખૂબ ગમે છે, અતળું હોય છે, તો તે બાળકને આપણે નોર્મલ બાળકો સાથે બેસે, એની સાથે હળીને મળીને રહીએ, એની સાથે ટીમવર્ક પ્રવૃત્તિ કરે, તો આ ધીમે ધીમે જો આ બાળકને ટીમવર્ક સાથે બેસાડશું, સાથે બેસાડશું, તો આ બાળક નોર્મલ બાળકો સાથે ભળી અને પ્રવૃત્તિ કરતો થશે અને ધીમે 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 તે સામાન્ય બાળક સાથે ભળી જશે। પછી બાળકને ચોક્કસ વસ્તુ તેમજ જગ્યા પ્રત્યે લગાવ હોય છે, આપણે આગળ જોયું લક્ષણ છે એનું, કે તેની એક જગ્યા નક્કી હોય છે, તે જ જગ્યાએ તે બેસતો હોય છે અને ચોક્કસ વસ્તુ પ્રત્યે લગાવ હોય છે, તો તેથી તેને તે ન બદલતા તે સ્થળ અને જગ્યાનું વાતાવરણ પ્રમાણે જ બેસાડવું। ક્લાસરૂમમાં તેને આગળની બેન્ચ કે પાછળની બેન્ચ તે જગ્યાએ બેસતો હોય છે તો તેને ત્યાં જ બેસાડવું, તેની જગ્યા ફેરવવી નહીં। જો જગ્યા ફેરવવામાં આવે તો મુશ્કેલી થાય અને તે ડિસ્ટર્બ થઈ જાય છે અને આખા ક્લાસને પણ ડિસ્ટર્બ કરે છે, તેથી તેની ગમતી જગ્યા, ગમતું વાતાવરણ, જેની જગ્યા ચોક્કસ જગ્યા છે ત્યાં જ એને બેસાડવો, એમાં કોઈ પણ ફેરફાર કરવો નહીં। ત્યારબાદ ધીમે ધીમે એને સહઅભ્યાસિક પ્રવૃત્તિ કરાવીએ તો ધીમે ધીમે આ બાળકની જગ્યા બદલી શકાય, પણ જ્યારે શરૂઆતમાં બાળક આપણા શાળામાં આવ્યું હોય તો તેને જે જગ્યા જે વસ્તુ ગમતી હોય તે વસ્તુ તેને આપી અને તે જગ્યાએ બેસાડી એને પ્રવૃત્તિમય રાખી શકાય। પછી આ બાળક જલ્દીથી આઈ કોન્ટેક કરતો નથી, આપણે ખબર છે કે આંખ સાથે આંખ મિલાવી શકે નહીં, તો શું કરવું જોઈએ? તો આપણે તેની સાથે વાતચીત દ્વારા તેને આપણે બોલાવવું જોઈએ, તેની સાથે ચર્ચા, તેને પ્રશ્નો પૂછાય, વારંવાર જો પૂછવામાં આવે તો આપણી સાથે આઈ કોઓર્ડિનેશન છે એ કરી શકે છે અને ધીમે ધીમે બાળક છે આપણી સાથે વાત કરતું થાય, આપણી સાથે આંખ મિલાવતું થાય, એ આપણે શિક્ષકોએ જોવું જોઈએ અને આ આપણે માર્ગદર્શન છે નોર્મલ શિક્ષકોને વાલીશ્રીને પણ આપવું જોઈએ। પછી બાળકને સ્પર્શ દ્વારા શીખવાનો પ્રયત્ન કરવો જોઈએ, આપણે આગળ જોયું તેના સંવેદનાઓ છે એ ઓછી હોય છે, સ્પર્શ છે બરોબર, તો તેને આપણે સ્કૂલની અંદર એ વસ્તુઓ આપીએ, અનુભૂતિ કરાવાય બરોબર, એને આપણે જોઈએ કે ગ્રાઉન્ડમાં લઈ જઈએ તો એને આપણે ગ્રાઉન્ડની અંદર એને અંક દોરતા, અંક કેમ લખાય, મીંડું કેમ કરાય, લીટો કેમ કરાય, તેના આંગળીના ટેરવેથી આમ કરાવશો તો એને અનુભૂતિ થાય કે આ કાકરા ધૂળ છે, ખરબચડું છે, અને પછી એને બ્લેકબોર્ડ કે પાટી ઉપર જે તમે એને આંગળી ફેરવશો તો એને અનુભૂતિ થશે કે આ લીસું કહેવાય, આ ખરબચડું કહેવાય, એટલે આવી ઘણી બધી પ્રવૃત્તિઓ એના
શાળાની અંદર પણ નોર્મલ શિક્ષકો પણ કરાવી શકે અને વાલીશ્રીને પણ ઘરે આવી પ્રવૃત્તિ છે એ કરાવી શકાય. ઘરે પણ એને બ્રશ અપાય, કપડાં ધોવાનું બ્રશ, એની ઉપર એના હથેળી કરીને કે જો આ બ્રશ ઉપર તો હાથ ફેરો કેવું લાગે છે, પછી કોઈ લીસી વસ્તુ આપો, કોઈ પથ્થરનો લીસો ટુકડો આપો અને કે જો આ લીસો કહેવાય, આ ખરબચડું કહેવાય, એને અનુભૂતિ થશે તો ધીમે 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 એની સંવેદનાઓનો વિકાસ થશે. પછી ગરમ અને ઠંડી વસ્તુની પણ અનુભૂતિ કરાય. ઘરે એના વાલીશ્રીને કહેવાય કે એને ગરમ ચાનો કપ હોય તો તેના સ્પર્શ કરાવાય, સહજ ગરમ થોડોક ગરમ હોય કે જો આને ગરમ કહેવાય. પછી એને ઠંડો ગ્લાસ, ફ્રીજમાંથી ઠંડુ પાણીનો ગ્લાસ ભરી અને એને ઠંડો ગ્લાસ છે એને સ્પર્શ કરવામાં આવે તો બાળકને અનુભૂતિ થાય કે આ ઠંડી વસ્તુ છે અને આ ગરમ વસ્તુ છે, એટલે એને ઠંડા અને ગરમ વસ્તુનો સંવેદનાઓનો પણ વિકાસ થઈ શકે. આ રીતે સ્કૂલની અંદર પણ જો આવી પ્રવૃત્તિઓ કરવામાં આવે તો બાળક છે એની ઠંડુ અને ગરમ વસ્તુ શું, સ્પર્શની સંવેદના શું, એ ધીમે ધીમે એનો વિકાસ થઈ શકે. પછી બાળકને આપણે ફરતી વસ્તુઓ જોવી ગમતી હોય છે, તેથી તેને સ્થિર વસ્તુ આપીએ તો કંટાળો આવે છે, એટલે એને એવા બ્લોક્સ આપો, એવી ચાવીવાળા રમકડા કે જે મૂવમેન્ટ કરે એ જો વસ્તુ આપવામાં આવે તો બાળક છે એને શીખવામાં મજા આવશે, શીખવામાં એને સરળ રહેશે. તેથી એને બ્લોક્સ આપો, મૂવમેન્ટ કરતી વસ્તુઓ આપો કે જેના દ્વારા બાળક છે તે શીખી શકે. એમ આપણે જોઈએ કે શરીરના અવયવો શીખવવા હોય તો એને આપણે ચાર્ટ બતાવશું તો ચાર્ટ દ્વારા શીખશે ખરી, પણ તેને એમાં આનંદ નહીં આવે, સરળતા નહીં રહે. પણ જો એને એવા બ્લોક્સ બતાવો કે જેના જુદા જુદા અવયવો છે એ જુદા જુદા હોય છે અને પછી એને કહેવાય જો આ હાથ છે હાથને અહીંયા લગાવો, આ પગ છે પગ અહીંયા આવે, આ માથું છે, એ તેને જો બ્લોક્સ ગોઠવતા શીખવશું તો આ એમાં આ પ્રવૃત્તિને ખૂબ ગમશે અને ધીમે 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 તે શરીરના અંગો કઈ રીતે શીખવી શકાય તેને સરળતા રહેશે. પછી જો બાળક ક્લાસને ડિસ્ટર્બ કરતો હોય તો બાળકને આપણે અલગ બેસાડી શકાય, પછી એને અલગ રસ અને રુચિ અનુસાર એની જે કાંઈ વસ્તુ ગમતી વસ્તુ છે, કોઈ એને ચિત્ર છે, કોઈ ચાર્ટ છે, કોઈ રમકડું છે, એને આપી શકાય એમ કે જેનાથી બાળક છે એ ક્લાસને ડિસ્ટર્બ ન કરે અને તે એક જગ્યાએ બેસી અને પોતાની રીતે છે એ પ્રવૃત્તિ છે એ શીખી શકે. પછી બાળકની ઇન્દ્રિયોની કાર્યશીલતાનો અભાવ હોવાથી તો એને બીજી ઇન્દ્રિયો દ્વારા ઠંડી ગરમીનો અનુભવ શીખવાનો પ્રયત્ન કરવો એમ કે એની ઇન્દ્રિયની કાર્યક્ષમતાનો અભાવ છે તો એને બીજી કોઈ પણ પ્રકારે એને આપણે ઠંડી ગરમીનો અનુભવ શીખવવાનો પ્રયત્ન કરવો જોઈએ. આપણે એને ઠંડી અને ગરમ વસ્તુ છે તો આપણે જ્યારે ઠંડી વસ્તુને અડીએ તો આપણે એને આમ આમ ઝટકો લાગે એવું આપણું વર્તન કરીએ, અથવા તો આપણે મોઢેથી ઉદ્ગાર નીકળીએ કે ઓહ આ ઠંડુ છે આ ગરમ છે, તો એને એક એના દ્વારા એને ખબર પડશે એમ કે આ ઝટકો લાગ્યો છે, આ અવાજ કર્યો છે તો એમાં કંઈક વિશેષતા છે, એટલે ઠંડી ગરમીનો અનુભવ છે બાળકને આ રીતે પણ શીખવી શકાય. એટલે આપણે જ્યારે પણ શાળાની મુલાકાત લઈએ ત્યારે ત્યાંના વરિષ્ઠ શિક્ષકશ્રીને, દરેક વિષય શિક્ષકશ્રીને, આચાર્યશ્રીને અને એના વાલી સાથે સંપર્ક કરી અને આ બાળકને કઈ રીતે શીખવી શકાય, આ બાળકને શીખવવામાં કઈ રીતે આપણે બધા સાથે મળી અને તેને શીખવામાં કેમ સરળતા રહીએ એ માટે જો આપણે વાલીશ્રીને માર્ગદર્શન આપીએ તો આ બાળક છે સરળતાથી શીખી શકે અને તેનો વિકાસ છે તેને તાલીમ દ્વારા આપણે કેમ સરળતાથી શીખી શકાય તે માટે આપણે જો આ વિદ્યાર્થીના વાલીશ્રી શિક્ષકશ્રીને જો માર્ગદર્શન આપવામાં આવે તો બાળકના વિકાસ માટે આપણે ઘણું બધું કરી શકીએ.